વડાપ્રધાન મોદીના ચૂંટણી પ્રચારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એમપી પહોંચ્યા હતા. અહીં તેઓએ રાહુલ ગાંધી ઉપર અડગતરી રીતે પ્રહાર કરતા કહ્યું કે મૂર્ખના સરદારો કઈ દુનિયામાં રહે છે. રાહુલ ગાંધી અને કોંગ્રેસના મેડ ઇન ચાઇના વાળા નિવેદન પર પીએમએ પ્રહાર કર્યા. કહ્યું કે આજે દેશમાં 3.5 લાખ કરોડ મોબાઈલ બને છે. કોંગ્રેસના નેતાઓને દેશની ઉપલબ્ધિ દેખાતી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમપીના બેતુલમાં રેલી યોજી. રેલીમાં વડાપ્રધાન મોદીએ કહ્યું, આજે અમને સમગ્ર એમપીમાંથી અહેવાલો મળી રહ્યા છે કે કોંગ્રેસે હાર સ્વીકારી લીધી છે. પીએમ મોદી એમપીમાં સભાને સંબોધિત કરતા વધુમાં કહ્યું કે કોંગ્રેસના ખોટા વચનો મોદીની ગેરંટીની સામે એક પણ ક્ષણ ટકી નહીં શકે. ચૂંટણીની તારીખ જાહેર થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9મી વખત એમપી આવ્યા. બિહારના મુખ્યમંત્રીએ સ્ત્રીઓ ઉપર વિવાદાસ્પદ નિવેદન આપ્યા બાદ મુશ્કેલી વધી. મુખ્યમંત્રી નીતિશ કુમારે પત્રકારોને પ્રશ્ન પૂછતા સીએમએ માથું ઝુકાવ્યું, મીડિયાથી અંતર રાખ્યું. ઉત્તરાખંડમાં ઉત્તરકાશીમાં 12 નવેમ્બરે એક નિર્માણાધીન ટનલ તૂટી હતી. છેલ્લા 60 કલાકથી વધુ સમય થવા છતાં પણ 40 મજૂર ટનલની અંદર ફસાયેલા છે. 4 ધામ પ્રોજેક્ટ હેઠળ આ ટનલ બનાવવામાં આવી રહી હતી. ઉત્તરપ્રદેશના મુઝફ્ફરનગરમાં કાર અને ટ્રક વચ્ચે અકસ્માત. યમકવાર અકસ્માતમાં 6 લોકોના મોત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં નવા વર્ષની ઉજવણી કરી. થલતેજમાં નિવાસ સ્થાન ઉપર ઉજવણી કરી દેશવાસીઓને શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમંત્રી અમિત શાહના બંગલે નવા વર્ષની ઉજવણી કરી અને શુભકામના પાઠવી. ભૂપેન્દ્ર પટેલે વિક્રમ સંવત 2080ના નૂતન વર્ષના પ્રારંભે અનોખી રીતે ઉજવણી કરી. અમદાવાદમાં વૃદ્ધાશ્રમમાં વડીલોની સાથે ભોજન લઈ અને કરી ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંચનાથ મંદિરે દર્શન કર્યા. નવા વર્ષની કરી શરૂઆત. મંત્રીમંડળ નિવાસસ્થાને અધિકારી અને નાગરિકોને શુભેચ્છા આપી. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતવાસીઓને નવા વર્ષની શુભકામના પાઠવી. આ સાથે આ વર્ષ આનંદમય વીતે, પ્રગતિમય વીતે તેવી સુખાકારી માટે દાદા ભગવાનને કરી પ્રાર્થના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી કમ્યુનિટી હોલમાં અધિકારીઓને શુભકામના પાઠવી. અધિકારી અને નાગરિકોને નવા વર્ષની શુભકામના પાઠવી. સીએમ ભૂપેન્દ્ર પટેલે નગરદેવી ભદ્રકાલીના કર્યા દર્શન. મેયર સહિત એએમસીના સત્તાધીશોએ નગરદેવીના દર્શન કર્યા. સીએમના આગમનને લઈ અને સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો. નવા વર્ષના આરંભે મુખ્યમંત્રીએ અલગ અલગ મંદિરોના દર્શન કર્યા. નવી આશા અને નવા સંકલ્પ સાથે નવા વર્ષની કરી શરૂઆત. અડાલજમાં આવેલા ત્રિમંદિરમાં મુખ્યમંત્રીએ દાદા ભગવાનના લીધા આશીર્વાદ. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે સુરતમાં કરી નવા વર્ષની ઉજવણી. સીઆર પાટીલે પોતાના નિવાસસ્થાને લોકોની સાથે કરી શુભેચ્છા મુલાકાત. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે નવા વર્ષની શુભકામના પાઠવતા કહ્યું છે કે 26માંથી 26 સીટ જીતવાની છે. લોકસભામાં ઇતિહાસ 3જી વખત રચવાનો છે. અમદાવાદમાં આઈપીએસ મેસમાં નૂતન વર્ષાભિનંદન કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત. અમદાવાદ, ગાંધીનગર સહિતના તમામ પદાધિકારીઓ રહ્યા ઉપસ્થિત. સુરતના ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી મુકેશ પટેલે નવા વર્ષની ઉજવણી કરી. ઓલપાડમાં એસટી કર્મચારીઓને મીઠાઈ વિતરિત કરી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કૃષ્ણકુમારસિંહજી ટાઉન હોલ ખાતે નવા વર્ષના સ્નેહ મિલનનું કરાયું આયોજન. વલસાડમાં પણ આ વર્ષે ધામધૂમપૂર્વક બેસતા વર્ષની ઉજવણી. વલસાડ જિલ્લાના કપરાડા, ધરમપુર જેવા આદિવાસી વિસ્તારોમાં ધામધૂમપૂર્વક નવા વર્ષની ઉજવણી. નવા વર્ષની સવારથી જ લોકોની મંદિરોમાં ભારે ભીડ જોવા મળી. સોમનાથ, શામળાજી, અમદાવાદના જગન્નાથ, ભદ્રકાળી, રાજકોટના આશાપુરા મંદિરમાં ભક્તોનો જમાવડો. તો ત્રણ જગતના નાથ એવા દ્વારકાનાથના મંદિરની બહાર ભક્તોની લાંબી કતારો. લોકોએ દ્વારકાધીશના દર્શન કરી નવા વર્ષની કરી ઉજવણી. યાત્રાધામ શામળાજીમાં નવા વર્ષના પ્રારંભે ભગવાન શામળિયાને હીરા જડિત શણગાર કરાયો. તો ભક્તોએ પણ શામળિયાના કર્યા મોટી સંખ્યામાં દર્શન. નૂતન વર્ષના પ્રારંભે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ. ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં લોકોએ શામળિયાના કર્યા દર્શન. નૂતન વર્ષ નિમિત્તે દેશ વિદેશ અને રાજ્યના હજારો ભાવિક ભક્તોએ સાળંગપુર સ્થિત કષ્ટભંજન દેવના કર્યા દર્શન. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પણ લોકોએ નવા વર્ષની મંગળા આરતીની ઉજવણી. મંગળા આરતીમાં હાજર રહી અને કરી નવા વર્ષની ઉજવણી.
अंबाजी मंदिर में भक्तों घोड़ापुर उमटी पड़ू। नवा वर्ष की प्रथम आरती में मानव मेहराबण उमटी पड़ू। अंबाजी मंदिर ने रंगबेरंगी फूलों रोशनी थी शणगारायो। बेसा वर्ष दिवसे अंबाजी मंदिर में सवेरे मंगला आरती करी, त्यारबाद बपोरे 12 वगे 56 भोग माताजी ने धरावाया, शयन आरती पण कराई। नवा वर्ष ने लई अने ऊंझा में उमियाधाम में पण भक्तों घोड़ापुर। मां उमियाना दर्शन माटे मोटी संख्या में भक्तों उमटी पड़ा। नवा वर्षना दिवसे पावागढ़ में विराजित जगत जननी मां काळीना दर्शन माटे भक्तों घोड़ापुर। मंगला आरती में भक्तों घोड़ापुर उमटी पड़ू। नवा वर्ष निमित्ते अमदावाद में बिराजता राजा धीराज भगवान जगन्नाथ ना दर्शन करवा भक्तों की भारी भीड़ जोवा मळी। भगवान ने 56 भोग धरावाया। आ साथे वृंदावन वाघाथी भगवान नो करायो शणगार। आज थी शुरू थता विक्रम संवत 2080 की शुरुआत थी अमदावाद ना नगरजनों ए नगर देवी भद्रकाली ना कर्या दर्शन। वहली सवार थी भक्तों की भारी भीड़। चोटीलाना चामुंडा माता मंदिरे पण भक्तों घोड़ापुर। राज्यभरमांथी भाविक भक्तों नवा वर्ष ने उजवणी करवा माताजीना दर्शने पहोंच्या। नूतन वर्ष निमित्ते राजकोटना आशापुरा मंदिरे भक्तों की लांबी कतारों। राजकोटनी स्थापना काळथी बनेलू छे आशापुरा माताનું आ प्राचीन मंदिर। नवा वर्षे मां आशापुराना दर्शनની परंपरा, मोटी संख्यामां भक्तों उमटी पड्या। दिवाळीनुं વેકેશન શરૂ થતાની સાથે જ જૂનાગઢમાં પર્યટકોનો ઘસારો। જૂનાગઢના ઉપરકોટ, ગિરનાર, સક્કરબાગ સહિતના પર્યટકો પર દિવાળી વેકેશનને લઈને ભારે ભીડ। નવા વર્ષમાં અમદાવાદમાં જામ્યો ખરીદીનો માહોલ। જમાલપુર ફૂલ બજારમાં લોકોની ભીડ, ઘર સજાવટ માટે ફૂલોની ખરીદી, ગુલાબ, મોગરા જેવા ફૂલોની ખરીદી। 15 નવેમ્બરથી જનજાતિ ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન। ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે અંબાજીથી। બનાસકાંઠામાં હંગામી ધોરણે પોલીસ સ્ટેશનમાં નિમણૂક આપવામાં આવી। રાજ્યમાં ખાતાકીય પરીક્ષા આપતા ઉત્તીર્ણ થયેલા સિનિયર બિન હથિયારી 518 ESI ને દિવાળી ભેટમાં પ્રમોશન મળતા PSI થયા। પંચમહાલના જીવાદોરી સમાન પાનમ ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડાયું। કેનાલમાંથી 200 ક્યુસેક પાણી છોડાયું। શિયાળુ પાક માટે ખેડૂતોને મળી રહેશે પાણી। બનાસકાંઠાના ડીસામાં કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું। સીપુ ડેમમાંથી કેનાલમાં છોડાયું પાણી। વિઠોદર નજીક MD1 કેનાલમાં પડ્યું ગાબડું। કેનાલમાં ગાબડું પડતા 25 એકરમાં રાયડો, એરંડા, ઘઉં સહિતના પાકમાં પાણી ફરી વળ્યા। ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાયો। ભાવનગર શહેરમાં દિવાળીની રાત્રિએ શહેરમાં રોશની જોવા મળી। મોટી સંખ્યામાં લોકોએ કરી ખરીદી। મુખ્ય બજારમાં ભારે ભીડ, રોશનીના આકાશી દ્રશ્યો આવ્યા સામે। શિનોરમાં દિવેર મઠીમાં 3 કિશોર નદીમાં ડૂબ્યા। નર્મદા નદીમાં 4 કિશોરો ડૂબ્યા, એકનો આબાદ બચાવ। નર્મદા નદીમાં ડૂબનાર કિશોર પાદરાના ભદારી ગામના રહેવાસી। શિનોર પોલીસ 108 ટીમ ઘટનાસ્થળે પહોંચી। સ્થાનિકોએ 108 3 ટીમોથી કિશોરની શોધખોળ શરૂ કરી। ગાંધીનગરના દહેગામમાં અકસ્માત, 3 લોકોના મોત। દહેગામ બાયડ હાઈવે ઉપર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત। સુરતમાં BRTS બસે યુવકનો ભોગ લીધો। યુનિક હોસ્પિટલ નજીક અકસ્માત। BRTS એ યુવકને ભોગ લેતા રોજગારી અર્થે સુરતમાં આવ્યો હતો યુવક। કાળ મૂકી BRTS ભરખી ગઈ। ભરૂચના અંકલેશ્વરમાં અકસ્માત, રોંગ સાઈડમાં આવતી બાઇક રિક્ષા સાથે અથડાઈ। અકસ્માતમાં 4 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત। અમદાવાદ શહેરમાં આગની ઘટનાઓમાં મોટા પાયે વધારો। 3 દિવસમાં ફાયર વિભાગને મળ્યા 206 કોલ। દિવાળીની રાત્રે 136 આગના બનાવો બન્યા। સુરતના ઉમરામાં હાઈરાઈઝ ફ્લેટના ચોથા માળે આગ લાગી। ફાયરની 5 ટીમે આગ પર કાબુ મેળવ્યો। હાઇડ્રોલિક પ્લેટફોર્મરની મદદથી કામગીરી કરાઈ। તમિલનાડુના વાતાવરણમાં પલટો આવ્યો, અનેક વિસ્તારોમાં ભારે વરસાદ, શાળા કોલેજોમાં રજા જાહેર। રાજધાની દિલ્હીની હવા આજે પણ ખતરનાક, અનેક વિસ્તારોમાં AQI 400 ને પાર, અનેક વિસ્તારોમાં AQI 200 ને પાર નોંધાયો।
दिल्ली आरकेपुरम में 470, पंजाबी बाग में 410, एक्यूआई जहांगीरपुरा में 428, दिल्ली की हवा में कोई सुधारो नहीं। आवतीकाले वर्ल्ड कप की प्रथम सेमीफाइनल भारत और न्यूजीलैंड वच्चे वानखेड़े में रमाशे मैच। भारत जीत माटे प्रबल दावेदार। 2019 सेमीफाइनल में न्यूजीलैंडे भारत ने हराव्यो। ऑस्ट्रेलिया सेमीफाइनल नू किंग अत्यार सुधी में 8 सेमीफाइनल में रम्यू, जेमाथी 7 सेमीफाइनल में विजय। बीजा क्रमे भारत। भारत अत्यार सुधी में वर्ल्ड कप की 7 सेमीफाइनल मैच रम्यू है, जेमाथी 3 सेमीफाइनल्स मैच जीती, 4 में हार। કેનેડાના મિસિસોગામાં દિવાળીની રાત્રે ભારતીય નાગરિકો અને ખાલિસ્તાન સમર્થકો વચ્ચે ઘર્ષણ। આ દરમિયાન 100થી વધુ લોકો વચ્ચે ઝપાઝપી થઈ। ઘટનામાં કેટલાક યુવકોને ઇજાઓ પહોંચી। ઘટનાને લઈ પોલીસે મામલો થાણે પાડ્યો। ઇઝરાયેલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ગાઝા પટ્ટીમાં ફસાયેલી ભારતીય મહિલાને સુરક્ષિત રીતે બચાવી લેવાઈ। કેબિનેટ માં ફેરબદલ કરી અને ગૃહમંત્રી સુએલાને બરતરફ કર્યા બાદ વડાપ્રધાન ઋષિ સુનકની મુશ્કેલી વધી। પૂર્વ વડાપ્રધાન બોરિસ જોન્સનના ટોરી સાંસદ એન્ડ્રિયાએ સુનકને હટાવવા માંગ કરી। સાન ફ્રાન્સિસ્કોમાં યોજાયેલી શિખર સંમેલનમાં અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચે થઈ મુલાકાત। ખાલિસ્તાની આતંકી નિજ્જરની હત્યા મુદ્દે કેનેડાના પીએમનો ફરી જૂનો રાગ। જસ્ટિન ટ્રુડોએ કહ્યું કે શક્તિશાળી દેશો જ કોઈ પરિણામની ચિંતા કર્યા વિના આંતરરાષ્ટ્રીય કાયદાનો ભંગ કરશે તો દુનિયા ખતરનાક બની જશે। આર્જેન્ટિનાની રાજધાની બ્યુન અયરમાં 1000 સ્પાઇડરમેનનો મેળાવડો। સ્પાઇડરમેનના પોશાકમાં લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા। પાકિસ્તાનમાં ચૂંટણીની જાહેરાત પછી પીટીઆઈના નેતાઓ અને કાર્યકર્તાઓ સામે મોટા પાયે કાર્યવાહી। પીટીઆઈના 105 કાર્યકરોની ધરપકડ। રશિયામાં ગર્લફ્રેન્ડ ઉપર બળાત્કાર અને હત્યાના આરોપમાં મુક્ત કરવામાં આવ્યો આરોપીને। 17 વર્ષની સજાને બદલે તેને રશિયા યુક્રેન યુદ્ધ લડવા મોકલી દેવાયો। બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનકે ગૃહ સચિવ સુએલા બ્રેવરમેનને પદ પરથી હટાવ્યા। ભારતીય મૂળની સુએલાને તાજેતરમાં ઘણા વિવાદાસ્પદ નિવેદન આપ્યા હતા। જૈશ એ મહંમદના વધુ એક આતંકીની હત્યા। મસૂદ અઝહરના નજીકના ગણાતા આતંકી મૌલાના રહીમુલ્લા તારીકની કરાચીમાં હત્યા। મૃણાલ ઠાકુર અને રેપર બાદશાહ હાલ એક વિડીયોને કારણે ચર્ચામાં। આ યુગલ એક દિવાળી પાર્ટીમાં હાથમાં હાથ મિલાવી અને જોવા મળ્યા। ઋતિક રોશનની વોર ટૂંકમાં મુખ્ય અભિનેતા તરીકે દીપિકા પાદુકોણ અને આલિયા ભટ્ટને ઓફર કરાઈ હોવાની ચર્ચા। મનોરંજન જગત સાથે જોડાયેલી ઘણી અભિનેત્રીઓ કેન્સર જેવી ગંભીર બીમારીની આડમાં છે, ત્યારે હવે વધુ એક અભિનેત્રી ડોલી સોહિનીનો સમાવેશ થયો છે। શનાયા કપૂરની ફિલ્મ કેરિયર હજુ શરૂ નથી થઈ, પરંતુ તેના એફર્ટ્સની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે। શાહરૂખ ખાનની પુત્રી આગામી દિવસોમાં શાહરૂખ ખાન સાથે સ્ક્રીન શેર કરશે, તો આ ફિલ્મ પ્રોડ્યુસર તરીકે સિદ્ધાર્થ આનંદ હોવાની ચર્ચા। આમિર ખાન ક્રિકેટર યુવરાજસિંહની જીવનકથા પરની ફિલ્મ બનાવશે, તેણે આ માટે રાઇટ્સ ખરીદી લીધા। વિક્કી કૌશલ, સાનિયા મલ્હોત્રા અને ફાતિમા સના શેખ અભિનીત સામ બહાદુરનું નવું ગીત રિલીઝ થયું છે। દેશભક્તિથી ભરપૂર છે આ ગીત।